महत्वपूर्ण समाचार मिली रहा छे तेनी पर नजर करीशुं। गुजरात विधानसभा चूंटणी पहला आरएसएस सक्रिय थई गयू छे। आरएसएसना नेताओ गुजरातनी मुलाकात लेशे तो मोहन भागवत, दत्तात्रेय, हाउसबोले सहितना नेताओ गुजरात आवशे। आरएसएस वरिष्ठ नेता आनंदकुमार 16 ऑगस्टना रोज गुजरात आवशे। भारतीय विचार मंचना स्वाधीनता कार्यक्रममां तेओ हाजरी आपशे। आरएसएसना सर कार्यवाहक दत्तात्रेय हाउसबोले ऑगस्टमां आवशे गुजरात। बस थोड़ा दिवसों बाद तेओ गुजरात आवाना छे तो गुजरात सौराष्ट्रना पदाधिकारीओ साथे पण तेओ बैठक करशे, चर्चा विचारणा करशे। राजकीय परिस्थिति शुं छे तेने लईने पण तेओ चर्चा करशे। वधु माहिती मेळवीए संवाददाता हितेन्द्र बारोट जोड़ाई चुक्या छे। हितेन्द्र, गुजरात विधानसभा नुं जे इलेक्शन आवानुं छे तेने हवे गणतरीना जे महिनाओ बाकी छे तेने लईने आरएसएस पण सक्रिय थई गयुं छे, तेमना जे उच्च पदाधिकारीओ छे तेओ पण आवाना छे अने बैठकनो दौर पण शुरू थशे। राष्ट्रीय स्वयंसेवक संघ के संघ परिवार हो तमाम लोगों माटे गुजरात एक खूब महत्वनुं राज्य रह्युं छे। छेल्ला 22 वर्ष करता पण वधु लांबा समयथी गुजरात में भारतीय जनता पार्टी नुं शासन छे। ए भारतीय जनता पार्टी ना शासन ने जाळवी राखवामां संघनी महत्वनी भूमिका रही छे। आजे पण सत्ता स्थाने जे लोको बैठा छे एमांथी मोटा भागना लोको ए संघना स्वयंसेवको रह्या छे के संघ साथे जोडायेला रह्या छे। આજે દેશમાં વાત કરો તો દેશમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સંઘમાંથી નેતૃત્વ કરી રહ્યા છે, સંઘના પ્રચારક કહી ચૂક્યા છે। એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીની જે ભૂમિકા છે કે સંઘતામાં જાળવી રાખવામાં જે મહત્વનો રોલ રહ્યો છે સંઘનો રહ્યો છે, ત્યારે ચૂંટણી નજીક આવતા જ હવે ફરી એકવાર સંઘના વરિષ્ઠ નેતાઓનો ગુજરાત પ્રવાસ પણ શરૂ થઈ જશે। જે પ્રકારે 2017માં ભારતીય જનતા પાર્ટીને માત્ર 99 બેઠક મળી હતી એ સમયે પણ સંઘની જે મહત્વની કહી શકાય સામાજિક સમરસતા, પાટીદાર આંદોલન અને દલિત આંદોલન, ઠાકોર આંદોલન, તમામ આંદોલનના કારણે મોટું નુકસાન થયું હતું ને એના કારણે સંપૂર્ણ હિન્દુત્વની થિયરી સામે પ્રશ્નાર્થ થતા હતા, ત્યારે ફરી એકવાર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી શાસન જળવાઈ રહે એના માટે સંઘના નેતાઓ તમામ લોકો અત્યારથી ગુજરાતમાં પ્રવાસ કરી રહ્યા છે। મોહન ભાગવત પણ આગામી મહિને ખાસ ગુજરાત આવશે, 2 દિવસ તો એમનો ગુજરાત પ્રવાસ હશે। 28 અને 29 સપ્ટેમ્બર તેઓ 28 અને 29 સપ્ટેમ્બર આ 2 દિવસ દરમિયાન અમદાવાદ અને સુરતમાં ખાસ સામાજિક રીતે પ્રતિષ્ઠિત લોકો સાથે ખાસ તેઓ બેઠકો પણ કરવાના છે, પ્રાંતના પદાધિકારીઓ સાથે બેઠક કરશે, જેમાં સંઘ વિચારધારાઓનો વ્યાપ વધે એને લઈને ચર્ચા કરશે। એ જ રીતે સંઘ પરિવારની ભગિની સંસ્થા છે એમાં મુખ્ય હોદ્દેદારો સાથે પણ તેઓ મળવાના છે। એ જ પ્રકારે દત્તાત્રેય હાઉસબોલે છે એમનો પણ ગુજરાતનો 2 દિવસનો પ્રવાસ રહેવાનો છે। એની અંદર 28-29 વાત કરીએ તો જે ઓગસ્ટ જે પ્રવાસ છે એમાં પણ તેઓ ગુજરાતના પદાધિકારીઓ સાથે મળશે, સંઘ પરિવારની સંસ્થાઓના હોદ્દેદારો સાથે મળશે, જેની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હોય, કિસાન સંઘ હોય કે પછી અખિલ વિચાર મંચ હોય, આ તમામ હોદ્દેદારોની સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ સંગઠનને મજબૂત કરવા માટે વ્યાપ વધારવા માટેની પણ ચર્ચા કરવાના છે। એ જ રીતે વાત કરીએ કે નંદકુમાર છે એમનો રાષ્ટ્રીય સ્વાધીનતા દિવસ જે 75 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે એને લઈને ખાસ ગુજરાત યુનિવર્સિટીના હોલમાં ખાસ કાર્યક્રમ યોજાવાનો છે, એમાં પ્રબુદ્ધ નાગરિકો સાથે આ સંમેલન થવાનું છે, એમાં એમના દ્વારા માર્ગદર્શન આપવામાં આવનાર છે। મુખ્યત્વે વાત કરતો આ સંઘ પરિવારના તમામ નેતાઓની વાત કરીએ તો એમનો મુખ્ય પ્રવાસ ભલે જાહેરમાં હોય કે સંગઠનને મજબૂત કરવાની હોય, પરંતુ અંદરખાને વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન કેવી રીતે જાળવી રહી શકાય એને લઈને સંઘ પરિવારની તમામ સંસ્થાઓ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હોય, કિસાન સંઘ હોય, તમામ સંગઠનના મુખ્ય નેતાઓ સાથે ચર્ચા વિચારણા કરીને આગામી સમયમાં કેવી રીતે ભાજપ અને અન્ય સંગઠનો મજબૂત કરી શકાય એના માટેનું ખાસ દિશા સૂચન પણ આપતા હોય છે। આભાર હિતેન્દ્ર સમગ્ર માહિતી બદલ।